આપણને ક્વેશ્ચનમાં ઓલરેડી મેન્શન કર્યું છે. શું મેન્શન કર્યું છે? ધ ચાર્ટ બિલો શોઝ, વોટ ડઝ ઇટ શો? ધ પર્સન્ટેજ ઓફ યંગ પીપલ એટ યુનિવર્સિટી. તો આપણું ઇન્ટ્રોડક્શન શું હશે? ધ બાર ગ્રાફ ઇલસ્ટ્રેટ્સ ધ પ્રપોર્શન ઓફ યંગ પીપલની જગ્યાએ શું લખ્યું આપણે? યુથ. ચાર્ટની જગ્યાએ શું લખ્યું? બાર ગ્રાફ. બરાબર. અહીંયા શું લખ્યું છે? શોઝ. શોઝની જગ્યાએ આપણે શું લખીએ છીએ? ઇલસ્ટ્રેટ્સ. શું કહેવાય? ઇલસ્ટ્રેટ્સ. ધ પ્રપોર્શન ઓફ યુથ ફ્રોમ સિક્સ કન્ટ્રીઝ છે, એનું તો કોઈ ચેન્જ ના થાય ઓબ્વિયસલી, રાઈટ? સ્ટડિંગ ઇન યુનિવર્સિટીઝ ઇન 2000 એન્ડ 2007. ઇઝી. આવી ક્લિયર? જે ફર્સ્ટ લાઇન ઓફ ધ ક્વેશ્ચન છે એ જ આપણે નીચે પેરાફ્રેઝ કરી રહ્યા છીએ, રાઈટ? નાઉ આ થઈ ગયો આપણો ફર્સ્ટ પેરેગ્રાફ, રાઈટ? ફર્સ્ટ વન ઇઝ ડન. વોટ ડુ યુ ડુ ઇન ધ સેકન્ડ વન? એઝ આઈ ટોલ્ડ યુ કે આઈધર વી કમ્પેર એવરીથિંગ ઓફ 2000 એન્ડ ધેન વી રાઈટ એવરીથિંગ ઓફ 2007, રાઈટ? તો પેરેગ્રાફ ટુ અને થ્રી થઈ ગયા આપણા, રાઈટ? પણ એ કોન્સ્ટન્ટ હોવું જોઈએ, સિંક્રોનાઇઝેશનમાં સાયકલ વાઇઝ બધું જવું જોઈએ. કઈ રીતે? તો ફોર એક્ઝામ્પલ, ઇફ યુ ટોક અબાઉટ 2000, તો 2000માં બધી જ કન્ટ્રીઝમાં કયા કયા કેટલા કેટલા પ્રપોર્શન હતા? આઈધર વી રાઈટ ઇટ દેટ વે ઓર એઝ વી રાઈટ ઇટ એઝ કે સૌથી લીસ્ટ આમાં હતા, રાઈટ? ઇન ઇટલી ઇટ વોઝ ઓનલી 38%, રાઈટ? વેર એઝ હાઈએસ્ટ કયા હતા? 70% ઇન ફિનલેન્ડ, રાઈટ? તો હાઈએસ્ટ લોએસ્ટ લખાય, પછી આ બધા મોડરેટ કહેવાય. આ જેટલા બી ચાર ઇક્વલ્સ છે, ધીઝ ટુ આર મોડરેટ. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? સમજાય છે? તો હાઈએસ્ટ લોએસ્ટ બતાવી દીધું, પછી બધા મોડરેટ્સ લખાય, રાઈટ? વી કેન ડુ દેટ ફોર 2000, સેકન્ડ પેરા પૂરો. થર્ડ પેરેગ્રાફમાં આપણે સેમ વસ્તુ કરશું, બટ ફોર 2007 હાઈએસ્ટ લોએસ્ટ લખીશું, પછી બધું સમજાવીશું. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? ઇઝ ઇટ ઇઝી? કન્ક્લુઝનમાં શું લખશું? વોટ ડુ વી રાઈટ ફોર કન્ક્લુઝન? મેં સ્ટાર્ટિંગમાં કીધું, વોટ ડુ વી રાઈટ ફોર કન્ક્લુઝન? જે હાઈએસ્ટ છે, જે લોએસ્ટ છે, ઓર એલ્સ જે કોન્સ્ટન્ટ છે. વી કેન સમરાઈઝ લાઈક દેટ, રાઈટ? તો આપણે કહી દીધું કે ભાઈ હાઈએસ્ટ શું છે 2000માં, તો ફિનલેન્ડ હાઈએસ્ટ છે, પોલેન્ડ ઇઝ હાઈએસ્ટ ઇન 2007, વેર એઝ ધ ડેટા ઇઝ ઇક્વલ ફોર ફિનલેન્ડ ઇન બોથ ધ યર્સ. સમજાય છે? આર યુ અન્ડરસ્ટેન્ડિંગ માય પોઈન્ટ? આર વી ક્લિયર વિથ બાર ગ્રાફ? કોઈ ડાઉટ છે બાર ગ્રાફમાં? સમજાવતા ફાવશે એવરીબડી? ઓલ રાઈટ. હવે લાઇન ગ્રાફ. વોટ ઇઝ અ લાઇન ગ્રાફ? બેઝિકલી લાઇન ગ્રાફમાં જેમ બાર ગ્રાફમાં અલગ અલગ કન્ટ્રીના બાર આપ્યા હોય ને તમને, લાઇન ગ્રાફમાં સેમ હોય બટ એ ફ્રીક્વન્સીમાં હોય. વોટ ઇઝ ફ્રીક્વન્સી એકચ્યુઅલી? અહીંયા જે પર્સન્ટેજ છે ને એ અહીંયા તો હોય જ, બીકોઝ ઇટ ઇઝ ન્યુમરિકલ, રાઈટ? જ્યારે કોઈ કન્ટ્રી છે, કોઈનું નામ છે, યર છે, ટાઈમ ફ્રેમ અહીંયા સ્ટેટ કરી હોય ઓન ધી એક્સ એક્સિસ. જ્યારે વાય એક્સિસમાં શું હોય? બધો ન્યુમરિકલ ડેટા, રાઈટ? હવે લાઇન ગ્રાફમાં ધી ડેટા સ્ટાર્ટ્સ ફ્રોમ વાય એક્સિસ, જે અહીંયા દેખાય છે આપણને, રાઈટ? દેખાય છે એવરીબડી? ઓકે. હવે અહીંયા કન્ટ્રીના નામ આપ્યા છે અને એમની સાઇન આપી છે બાય વિચ ધી ડેટા ઇઝ રિપ્રેઝેન્ટેડ, રાઈટ? હવે જ્યારે આપણે સ્ટાર્ટ કરીએ છીએ ઇનિશિયલી, તો વીલ સ્ટાર્ટ વિથ ધ ક્વેશ્ચન ઇટસેલ્ફ, રાઈટ? વોટ ઇઝ ધ ક્વેશ્ચન? ધ ગ્રાફ બિલો શોઝ ધી પર્સન્ટેજ ઓફ 18 to 25 યર્સ ઓલ્ડ ઇન ધ યુનિવર્સિટીઝ. શું બતાવે છે? 18 to 25 યર્સ ઓલ્ડ ઇન ધ યુનિવર્સિટીઝ ઇન ફોર ડિફરન્ટ કન્ટ્રીઝ. વી હેવ ફોર ડિફરન્ટ કન્ટ્રીઝ, રાઈટ? વી હેવ ધી એજ ગ્રુપ હિયર, ખબર પડે છે? નાઉ વેન વી ટોક અબાઉટ યુનિવર્સિટીઝ એન્ડ એજ ગ્રુપ, તો આપણે જોવાનું છે કે સિંગાપોર ક્યાંથી સ્ટાર્ટ થાય છે, સિંગાપોરની યુનિવર્સિટીઝમાં કઈ એજ ગ્રુપના સ્ટુડન્ટ્સ છે. તો ઇન 1961 15 યર્સ વાળા યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ હતા, રાઈટ? ઇન ધી વેરી નેક્સ્ટ યર એ થઈ ગયા 30%, 30 યર્સ ઓફ એજ વાળા. સમજ પડે છે, રાઈટ? તો
આમાં યુ જસ્ટ હેવ વન ઓપ્શન, દેટ ઇઝ કે આપણે યર વાઇઝ બધી કન્ટ્રી સમજાવી દઈએ, વી ડિવાઈડ ઇટ ઇન ટુ ટુ પેરેગ્રાફ્સ, બરાબર. ઓર એલ્સ આપણે કમ્પેર કરીએ કે 1961 માં સિંગાપોરના હતા 15 યર્સ વાળા, પછી મલેશિયાના હતા 0 to 5 વાળા, રાઈટ, જે ટાઈમથી એ લોકો છે યુનિવર્સિટીઝમાં, રાઈટ. ધેન ફિલિપિન્સના કેટલા હતા, 5 to 10 યર્સ વાળા. યસ, પર્સન્ટેજ જ કહું છું ને, પર્સન્ટેજ ઓફ પીપલ ફ્રોમ 18 to 25 યર્સ. સમજ પડે છે? આર વી અન્ડરસ્ટેન્ડિંગ? તો આટલા પર્સન્ટેજ પીપલ હતા, બરાબર, ઇન મલેશિયા. આ ફિલિપિન્સ છે, આ સિંગાપોર છે, એન્ડ ધીસ ઇઝ ફોર થાઈલેન્ડ. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? રાઈટ. તો કેટલા પર્સન્ટેજ છે 1961 માં? ધી હાઈએસ્ટ ઇઝ, થાઈલેન્ડ, રાઈટ. તો આપણે કાં તો એવું કરી શકીએ કે હાઈએસ્ટ અને લોએસ્ટ બતાવીએ. તો હાઈએસ્ટ આપણી પાસે થાઈલેન્ડ છે અહીંયા, રાઈટ, 61 માં. લોએસ્ટ કયું છે? કરેક્ટ, મલેશિયા છે આપણી પાસે. ધીસ ઇઝ ધી પોઈન્ટ નંબર ટુ. સમજાય છે? પછી બાય એવરી યર કોનું ગ્રોથ થાય છે, કોણ ડાઉનફોલમાં જાય છે, વી કેન એક્સપ્લેન દેટ, રાઈટ. અગેન આપણે આઈધર વી સ્ટાર્ટ વિથ ધી લોએસ્ટ એન્ડ હાઈએસ્ટ પોઈન્ટ, રાઈટ, 1961 ની વાત કરીએ તો. દેન વી કેન ગ્રેજ્યુઅલી ડૂ દેટ કે ભાઈ 1971 માં ધી ગ્રાફ ઓફ મલેશિયા રોઝ ટુ 10%, બરાબર, જ્યારે થાઈલેન્ડ નું ડાઉનફોલ થયું, રાઈટ, ટુ સમવેર બિટવીન 20 to 25. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? હવે સમજાયું? આવડશે? હવે આનું ઇન્ટ્રોડક્શન શું હશે? ધી લાઈન ગ્રાફ. અહીંયા આપણને આપેલું છે ગ્રાફ બિલો, પણ આપણને ખબર છે આ લાઈન ગ્રાફ છે, તો આપણે અહીંયા શું લખી દીધું? લાઈન ગ્રાફ, બરાબર. અહીંયા શું છે? શોઝ. આપણે અહીંયા શું લખી દીધું? ઇલસ્ટ્રેટ્સ, બરાબર. હવે ધી પર્સન્ટેજ ઓફ 18 to 25 યર્સ ઓલ્ડ એનરોલ્ડ ઇન ટર્શરી એજ્યુકેશન પ્રોગ્રામ્સ. હવે અહીંયા શું લખ્યું છે? યુનિવર્સિટીઝ, બરાબર, જસ્ટ આટલું જ લખ્યું છે. હવે આપણે એનરોલ્ડ એડ કર્યું, બીકોઝ એ ક્યાંય એનરોલમેન્ટ થયું કે એડમિશન લીધું એવી કોઈ ઇન્ફોર્મેશન નથી, રાઈટ, વી હેવ એડેડ દેટ વર્ડ. પછી ટર્શરી એજ્યુકેશન લખ્યું ડિસ્પાઇટ ઓફ ધી ફેક્ટ કે આપણને યુનિવર્સિટીઝ આપેલું છે. વોટ ઇઝ યુનિવર્સિટી એજ્યુકેશન? આપણું ટર્શરી એજ્યુકેશન થાય, રાઈટ, પ્રાઇમરીઝ ટિલ પ્રાઇમરી હોય, પછી સેકન્ડરી, પછી હાયર સેકન્ડરી, પછી ટર્શરી હોય, રાઈટ. પ્રાઇમરી સ્ટીલ સેકન્ડ ઓર થર્ડ સ્ટેન્ડર્ડ આઈ સપોઝ, દેન સેકન્ડરી સ્ટીલ 8th, હાયર સેકન્ડરી ફ્રોમ 9th to 12th, રાઈટ. એટલે યુ કેન ચૂઝ યોર વર્ડ્સ બેઝડ ઓન વોટ ધી એજ્યુકેશન ઇઝ. પછી પ્રોગ્રામ્સ ઇન ઓલ ધી ફોર કન્ટ્રીઝ. હવે એને ફોર કન્ટ્રીઝની જગ્યાએ એ કન્ટ્રીઝના નામ જ લખી દીધા જો અહીંયા. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? રાઈટ. પછી ફ્રોમ 1961 to 2011, જે અહીંયા કઈ જ આપ્યું નથી આપણને, રાઈટ, ડિફરન્ટ ટાઈમ ફ્રેમ કશું કીધું છે નહીં, ખાલી ડિફરન્ટ કન્ટ્રીઝ કીધી છે, બટ આપણે અહીંયાથી 1961 to 2011 સુધી લખી દીધું. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? આવડશે? હવે આનું કન્ક્લુઝન શું હશે? ઓકે, આઈધર વી કેન ડુ વન થિંગ ઇઝ કે થાઈલેન્ડ ઇનિશિયલી વોઝ ઇન અ ડાઉનફોલ, બટ ધેન ઇટ્સ ગ્રેજ્યુઅલી રાઇઝિંગ, અને હાઈએસ્ટ અહીંયા થાઈલેન્ડ છે, રાઈટ. સ્ટાર્ટિંગ પોઈન્ટ પર હાઈએસ્ટ શું હતું? થાઈલેન્ડ. એન્ડિંગ પોઈન્ટ પર હાઈએસ્ટ શું છે? થાઈલેન્ડ. આર વી અન્ડરસ્ટેન્ડિંગ ધી પોઈન્ટ? તો આપણે કાં તો એવી રીતે લખી શકીએ કે ભાઈ થાઈલેન્ડ સ્ટાર્ટિંગ થી એન્ડિંગ સુધી વોઝ ધી હાઈએસ્ટ, રાઈટ. એન્ડ બીજો પોઈન્ટ શું છે કે ઇનિશિયલી મલેશિયા વોઝ એટ ઝીરો, રાઈટ, ઇટ વોઝ એટ ધ લોએસ્ટ પર્સન્ટેજ પોસિબલ, રાઈટ. એન્ડ જ્યારે એન્ડ થયું આપણું ડેટા 2011 માં, તો અગેન મલેશિયા વોઝ ધ લીસ્ટ. સમજાય છે?
So the percentage of education in Malaysia was never above any other country in the entire data. તો આપણે લખી શકીશું એવી રીતે. Are we understanding? કોઈને કોઈ doubts line graph માં? Anybody? કોઈ doubt નથી? લખાશે? Are we clear? Okay. ચલો નેક્સ્ટ ઇઝ પાઈ ચાર્ટ. હવે બેઝિકલી પાઈ ચાર્ટમાં શું હોય? આઈધર યુ આર ગિવન ટુ પાઈ ચાર્ટ્સ ઓર થ્રી પાઈ ચાર્ટ્સ એન્ડ બેઝિકલી એમાં પાસ્ટ પ્રેઝન્ટ ઓર ફ્યુચર આપેલું હોય, ઓર એસ એમાં વીટ હોય, પ્રોટીન્સ હોય, કઈ અલગ અલગ મતલબ જે બી કન્ઝમ્પશન છે એના બેઝિસ પર જે બી ડેટા આપ્યો હોય, રાઈટ? હવે હાઉ ડુ વી અન્ડરસ્ટેન્ડ પાઈ ચાર્ટ ઇફ વી ઓનલી ટોક અબાઉટ ધી ડાયગ્રામ એન્ડ નોટ ધી ક્વેશ્ચન? હાઉ ડુ વી અન્ડરસ્ટેન્ડ પાઈ ચાર્ટ? એની આઈડિયા? કોનું વધારે છે કઈ રીતે કહીશ? એટલે હાઉ વિલ યુ કમ્પેર ઇઝ માય બેઝિક કન્સર્ન. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? હવે જો ક્વેશ્ચન જો, ધ ચાર્ટ બિલો શોઝ ધી ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન ઇન ડિફરન્ટ સેક્ટર્સ ઓફ યુરોપ ઇન 2000 એન્ડ 2010. અગેન પાસ્ટ પ્રેઝન્ટ સમજાય છે. હવે સેનું ડેટા આપેલું છે આપણને? ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન, રાઈટ? નાવ શું કીધું છે આપણને? સમરાઈઝ ધી ઇન્ફોર્મેશન બાય સિલેક્ટિંગ એન્ડ રિપોર્ટિંગ ધી મેઇન ફીચર્સ એન્ડ મેક કમ્પેરિઝન વેર રેલેવન્ટ. બરાબર. તો આપણે શું કરીએ છે? બેને કમ્પેર કરીએ છે અહીંયા, રાઈટ? સેનું છે? અગેન ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશનનું. વી આર ડુઈંગ ઇઝ કમ્પેરિઝન બિટવીન બોથ ધી ડેટા. અને અહીંયા સેક્ટર્સ મેન્શન્ડ છે. જો આર વી સીઈંગ ધેટ? તો આપણે કોના બેઝિસ પર કમ્પેરિઝન કરીએ છે? સેક્ટર્સ ના બેઝિસ પર, રાઈટ? ઓલ રાઈટ. વોટ વી ડુ ઇઝ, જ્યારે આપણે ક્વેશ્ચન જોઈએ છે એન્ડ વી આર સીઈંગ પાઈ ચાર્ટ, ઘણી વાર ત્રણ પાઈ ચાર્ટ બી હોય છે, ઘણી વાર ચાર પાઈ ચાર્ટ બી હોય છે, રાઈટ? નાવ ઇન દેટ કેસ આપણે બધી જ વસ્તુનો એક સિમિલર પોઈન્ટ ગોતવાનો જેની પર આપણે લખી શકીએ. હાઉ ડુ વી ડુ દેટ? બંનેમાં ટ્રાન્સપોર્ટેશનનો ઇક્વલ પર્સન્ટેજ છે, રાઈટ? ટ્રાન્સપોર્ટેશન પર ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન સ્ટે સ્ટેબલ. હવે અલોંગ વિથ ટ્રાન્સપોર્ટેશન એવા કયા સેક્ટર્સ છે જેનો ડેટા સ્ટેબલ રહે છે? તો રેસિડેન્સ છે, કમર્શિયલ છે, એગ્રીકલ્ચર છે, રાઈટ? માઇનિંગ ઇઝ ઇન્ક્રીઝિંગ. જ્યારે અહીંયા એલ્યુમિનિયમનું જે કન્ઝમ્પશન છે ઇલેક્ટ્રિસિટીનું એ ડાઉનફોલ પર જાય છે, રાઈટ? વેન વી ટોક અબાઉટ મેન્યુફેક્ચરિંગ, અગેન મેન્યુફેક્ચરિંગ પાસ્ટ કરતા ઓછું ઇલેક્ટ્રિસિટી કન્ઝ્યુમ કરે છે, રાઈટ? એન્ડ ધી લાસ્ટ ઇઝ અધર મેટલ્સ. અધર મેટલ્સ શું કરે છે? ઇન્ક્રીઝ કરે છે. સો હાઉ મેની કોમન્સ ટુ વી હેવ? ઓલ ઓફ ધીઝ. બરાબર. આ ચારે ચાર પાર્ટ્સ કોમન છે, વેર એઝ આ ચારે ચાર પાર્ટ્સમાં ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ થઈ રહ્યું છે સમવેર, રાઈટ? નાવ હાઉ ડુ વી સ્ટાર્ટ? ઇન્ટ્રોડક્શન તો આપણી પાસે છે, બરાબર? અહીંયા ચાર્ટ બિલોની જગ્યાએ આપણે પાઈ ચાર્ટ યુઝ કરીએ છીએ, શોઝ ની જગ્યાએ ઇલસ્ટ્રેટ યુઝ કરીએ છીએ, એ કોમન રહેશે બધામાં, ધેર ઇઝ નથિંગ ન્યુ. બરાબર. હવે વોટ વી ડુ ઇઝ, વેર ડુ વી સ્ટાર્ટ ફ્રોમ ઇઝ ઇન 2009 2007, રાઈટ? ધી કોમન, આઈ મીન 2007 એન્ડ 2010, ધી કોમન પર્સન્ટેજ was observed between all of these, right? We'll mention all of these. All of these obviously nahi lakhe, we'll mention everything, right? To e lakhi didu, and ek paragraph thai gyo, we are done with that. Next paragraph ma apne su karsu, we'll do is ke bhai je ba increase thaya che ene jode lakhsu, ne je ba decrease thaya che ene jode lakhsu. Whereas there was a slight increase observed in mining and other metals sector, and a downfall was observed or seen in manufacturing and aluminium sector. Are we understanding? Are we on the same page? Okay. હવે conclusion શું હશે? Basically graph માં જે changes આયા હોય એ જ conclusion માં mention થાય. જે stable છે એ તમે કેમ જ લખશો, right? That data does not matter, કારણ કે એમાં કોઈ increase કે decrease થયું નથી, it is stable. તો આપણે આ ચાર જ use કરીને
विल डू आ कंक्लूजन. कई रीते टू कंक्लूड, व्हाट डू वी राइट टू कंक्लूड. इंट्रोडक्शन नहीं, आपका कंक्लूजन नहीं. એટલે કન્ક્લુઝનમાં યુ ઓનલી રાઇટ થિંગ્સ દેટ આર ચેન્જિંગ ઓર દેટ હેઝ સમ ઇમ્પેક્ટ ઓન યોર ડેટા, રાઇટ? ધીસ ટેબલ વન્સ યુ હેવ ઓલરેડી મેન્શન્ડ ઇન ધ સેકન્ડ પેરેગ્રાફ, તો કેમ ફરીને ફરી રિપીટ કરીશ? ધેર ઇઝ ઓનલી ચેન્જ ઓબ્ઝર્વડ ઇન ઓલ ધોઝ સેક્ટર્સ. આપણે ઇન્ક્રીઝ થયું છે, ડિક્રીઝ થયું છે, થર્ડ પેરેગ્રાફમાં ઓલરેડી મેન્શન કર્યું છે, વી ડો નોટ નીડ ટુ મેન્શન ઇટ અગેન. સમજાય છે મારો પોઈન્ટ? એન્ડ વી આર ગોઈંગ અકોર્ડિંગ ટુ ધી ક્રોનોલોજી. જે પહેલા લખીએ છે એ જ પછી લખીએ છે. અહીંયા જ્યાંથી શરૂ કર્યું છે એ જ અહીંયા પતાવીએ છે. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? વોટ પીપલ ડુ ઇઝ, એ લોકો લખશે પહેલા અહીંયાથી શરૂ કર્યું હશે ફર્સ્ટ પેરેગ્રાફ, સેકન્ડ પેરેગ્રાફમાં, એન્ડ ધેન ધે સ્ટાર્ટ ફ્રોમ હિયર. આખું ઊંધું ચાલુ કરશે. ધ સિંક્રોનાઇઝેશન ઇઝ નોટ મેન્ટેન્ડ. એટલે જે બી પેપર ચેકર હોય વિલ નોટ અન્ડરસ્ટેન્ડ વેર યોર ડેટા સ્ટાર્ટ્સ એન્ડ વેર યોર ડેટા એન્ડ્સ. સમજાય છે? ઓલ એલ્સ પીપલ ડુ ઇઝ કે ભાઈ આમાં આ હતું, આમાં આ હતું, આમાં આ હતું, આમાં આ હતું, એન્ડ ધેન એમાં ને એમાં દે જસ્ટ મિસલીડ ધ એન્ટાયર ડેટા. જે મેઇન મુદ્દો છે એ ના લખે અને બંનેનું જોડે કમ્પેરિઝન કરે. બેઝિકલી જ્યારે ડેટા મળ્યો હોય ને તો યુ હેવ ટુ જસ્ટ અન્ડરસ્ટેન્ડ કે ડેટા શું કે છે, રાઈટ? એન્ડ ઓન ધ બેઝિસ ઓફ દેટ યુ રાઇટ યોર આન્સર. ક્યારે ઇન્ક્રીઝ થયું, ક્યારે ડિક્રીઝ થયું, એ જ ચેન્જ છે ડેટામાં. આ તો સ્ટેબલ છે, તો વાય ડુ વી નીડ ટુ રાઇટ દેટ? બ્રીફમાં લખવાની જરૂર નથી. ઓબ્વિયસલી યુ નીડ ટુ મેન્શન ઇટ, બટ યુ ડુ નોટ નીડ ટુ બ્રીફ ઇટ. સમજાય છે મારો પોઈન્ટ? ઓલ રાઇટ, આ સમજાઈ ગયું? કોઈને કોઈ ડાઉટ છે? પાઈ ચાર્ટ આ ક્લિયર આવશે? દેર ઇઝ ઓલ્સો વન પાઈ ચાર્ટ જેમાં કન્ઝમ્પશન ઓફ પ્રોટીન, શુગર એન્ડ આઈ ડોન્ટ નો ધ અધર થિંગ, બટ આ બેનું તો હતું જ. આઈ રિમેમ્બર પ્રોટીન એન્ડ શુગર, ધ થર્ડ થિંગ આઈ ડોન્ટ રિમેમ્બર. તો એમાં બી સેમ વસ્તુ હતી. એમાં હતું કે ધ થ્રી ટાઈમ પીરિયડ ઓફ બ્રેકફાસ્ટ, ધ થ્રી ટાઈમ પીરિયડ ઓફ ફૂડ ઇનટેક, દેટ ઇઝ બ્રેકફાસ્ટ, લંચ એન્ડ ડિનર, રાઈટ? એમાં કેટલું પ્રોટીન કન્ઝ્યુમ કર્યું છે, કેટલું શુગર કન્ઝ્યુમ કર્યું છે, એનું ડેટા હતું આખું, રાઈટ? તો એમાં બી આપણે સેમ કરીશું. હાઉ ડુ વી ડુ દેટ? એની ગેસીસ? જ્યારે આપણને એક જ ડેટા આપ્યો છે ત્રણ અલગ અલગ ટાઈમ ફ્રેમમાં, હાઉ ડુ વી કમ્પેર દેટ ડેટા? એક્ઝેક્ટલી. બ્રેકફાસ્ટમાં સૌથી હાઈએસ્ટ કોનું કન્ઝમ્પશન હતું? શુગરનું. પછી લંચમાં કોનું હતું? તો કે પ્રોટીનનું. સમજાય છે? સો યુ દેન એક્સપ્લેન ઇટ અકોર્ડિંગ ટુ ધ એલિમેન્ટ ઓર ડેટા ગિવન ટુ યુ. સમજાય છે પોઈન્ટ? ઓલરાઈટ, આવી ક્લિયર વિથ પાઈ ચાર્ટ? ત્રણે ત્રણ આવડશે. શુડ વી ટ્રાય ઇટ હિયર? Yes. Better for you. All right. હવે ટેબલ છે. બેઝિકલી લોકોને મોસ્ટ પ્રોબેબલ ઇશ્યુ ક્યારે આવતો હોય છે? જ્યારે ટેબલ આવે એ સમજાય જ નહીં ડેટા, રાઈટ? પાઈ ચાર્ટ તો બી સમજી લેશે. ઘણી વાર પ્રોસેસમાં બી પ્રોબ્લેમ પડતી હોય છે, ઘણી વાર ટેબલમાં બી પ્રોબ્લેમ પડતી હોય છે, રાઈટ? ઇફ આઈ ગીવ યુ ધ પ્રોસેસ ઓફ મેકિંગ બ્રેડ, તો લોકોને ઇશ્યુ આવે છે, રાઈટ? કે ફ્લાવરને કઈ રીતે એ લોકો લઈ જાય છે, બધું, એવરીથિંગ નીડ્સ ટુ બી વેરી પ્રિસાઇઝ. પીપલ કેન નોટ રાઇટ ઇટ બીકોઝ ધે ડોન્ટ અન્ડરસ્ટેન્ડ વેર ટુ સ્ટાર્ટ, રાઈટ? ઓકે, હવે આ ડેટા શું કહે છે? વોટ ડઝ ધ ટેબલ શો? ધ ટેબલ શોઝ અસ ધી નંબર ઓફ મોબાઈલ ફોન્સ એન્ડ પર્સનલ કમ્પ્યુટર્સ. ખબર પડી? પર 1000 પીપલ ઇન 2003 ઇન 6 ડિફરન્ટ કન્ટ્રીઝ, 6 ડિફરન્ટ કન્ટ્રીઝ એમ મેન્શન કરી છે, રાઈટ? હવે કોની પાસે પર્સનલ મોબાઈલ ફોન છે અને કોની પાસે પર્સનલ કમ્પ્યુટર છે એનો ડેટા છે, રાઈટ? અકોર્ડિંગ ટુ ધી કંપનીઝ આમાં યર એમને મેન્શન કર્યો છે કે ભાઈ આ વર્ષનો ડેટા છે એવી રીતે, રાઈટ? હવે ઇન્ટ્રોડક્ટરી શું હશે? The table illustrates the number of people per 1000 who possessed, right? Ahiya su lakhyu chhe, number of people of mobile phones and personal computers, apde ahiya su lakhyu
possessed, we added the word, right? Mobile phones and personal computers in 6 different countries in 2003. आपने डेटा में जो क्वेश्चन में मेंशन करे तो ईयर ए मेंशन कर दी दो यहाँ, राइट? वी हैव आल्सो मेंशन्ड के कौन है पर्सनल मोबाइल फोन्स नहीं बात करी शायद है कौन है कंप्यूटर्स जो क्वेश्चन में सेम हतो इस सेम आपने नीचे मुक्यू शे. आर वी क्लियर? राइट, ओके. हवे वी हैव 6 डिफरेंट कंट्रीज पर 1000 पीपल એટલે હજારે કેટલા લોકો પાસે પર્સનલ મોબાઈલ ફોન છે અને હજારે કેટલા લોકો પાસે પર્સનલ કમ્પ્યુટર્સ છે એનો ડેટા છે આ, રાઈટ? નાઉ લક્ઝેમબર્ગ માં કેટલા છે? 872, રાઈટ? 872 પીપલ, 872 પીપલ હેડ પર્સનલ મોબાઈલ ફોન્સ, રાઈટ? વાઇલ 900 પીપલ હેડ પીસી. તો આઈધર વી કેન ડુ ઇઝ કે આપણે આખો આ ડેટા સમજાવીએ છે, રાઈટ? એન્ડ ધેન આખો આ ડેટા સમજાવીએ છે, ઓર વી કેન ડુ ઇઝ થ્રી ટોપ મોસ્ટ અહીંયાથી લઈ લઈએ, થ્રી ટોપ મોસ્ટ અહીંયાથી લઈ લઈએ, એન્ડ ધ રેસ્ટ વી મેન્શન ઇટ ઇન ધ નેક્સ્ટ પેરેગ્રાફ. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? જો આપણે પર્સનલ મોબાઈલ ફોનની વાત કરીએ તો ધીસ વન કમ્સ ધ ફર્સ્ટ, ધેન ધીસ ઇઝ ધ સેકન્ડ, ધેન ધીસ ઇઝ ધ થર્ડ, રાઈટ? લક્ઝેમબર્ગ, ઇટલી, સિંગાપોર. આર વી ક્લિયર? If we talk about PCs, the highest kya che in Luxembourg, then the second highest is in Singapore, and the third highest is in Italy, right? Either we can do this or apne kaise samjhai sakiye the other option, the third option that we have in table, right? Esu hoy ke we are explaining ke bhai aa ek country ma aa atlu che. Do we want to wash our face? Okay. આ આટલું છે અને આ આટલું છે, right? Similarly, આપણે બધી countries નું mention કરીશું. Are we understanding? Right? આટલું ખબર પડી? આમાં કોઈને કોઈ doubt? Are we having any doubts? Is everybody understanding? All right. આગળ વધીએ. Okay. હવે પ્રોસેસ ડાયગ્રામ્સ એન્ડ પ્રોસેસ સાયકલ્સ જે બેઝિકલી આવતી હોય છે આપણી પાસે, વોટ ડઝ ઇટ હેવ? તો પ્રોસેસ સાયકલ્સ બેઝિકલી આપણને ફ્લોમાં આપ્યું હોય, ફ્લો ચાર્ટ સિસ્ટમમાં, કે ફર્સ્ટ આ સ્ટેજ છે, સેકન્ડ આ સ્ટેજ છે, થર્ડ આ સ્ટેજ છે. ઘણી વાર ચાર્ટમાં મેન્શન કર્યું હશે કે શું શું સ્ટેજ છે, ઘણી વાર ચાર્ટમાં મેન્શન નહીં કર્યું હોય. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? રાઈટ? ઇફ વી આર ગિવન કે ભાઈ ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન રિવર વોટરથી કઈ રીતે થાય છે, ટર્બ્યુલન્સ ક્યાં છે, પછી ઇન એન્ડ આઉટ ફ્લો ઓફ વોટર ફ્રોમ ધી ડેમ ટુ ધ ટર્બ્યુલન્સ પોઈન્ટ એન્ડ ધેન ધી ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન સેક્ટર, એ આપણને આવડવું જોઈએ. હાઉ ડુ વી સ્ટાર્ટ દેટ? કોઈ બી પ્રોસેસ છે એનો કોઈ બી પોઈન્ટ આપ્યો હોય ફ્લોમાં જ આપ્યો હશે, રાઈટ? ધી ફર્સ્ટ સ્ટેજ ઇઝ હિયર. હવે બેઝિકલી વી નો વેધર રિવર વોટર કમ્સ ફ્રોમ, રાઈટ? રિવર વોટર ક્યાંથી આવે? વરસાદથી આવે, આઈધર વરસાદ ઓર બીજી રિવર્સથી ફ્લો થઈને આવે. Are we understanding? All right. The first point is, આપણને ખબર છે પાણી ક્યાંથી આવે છે, તો વીલ મેન્શન દેટ, રાઈટ? ધેન વીલ રાઈટ કે ભાઈ રિવર થી વોટર અહીંયા સેકન્ડ સ્ટેજ પર જાય છે, વે ધેર ઇઝ ડેમ, બરાબર? ડેમ આવી ગયો, પછી ધી વોટર ફ્લોઝ ડાઉન ઇન ધી મોર્નિંગ એન્ડ ધી વોટર ગોઝ અપ એટ ધી નાઇટ. અહીંયા નાઇટ છે, અહીંયા મોર્નિંગ છે. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? દેન આ વોટર જયારે ડાઉન ફ્લો અને અપ ફ્લો મતલબ ઉપર જાય છે, તો હિયર દેર ઇઝ ટર્બ્યુલન્સ. ટર્બ્યુલન્સ શું કરે છે? હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી જનરેટ કરે છે, રાઈટ? ધી એન્ટાયર ડેટા ઇઝ ઓફ હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી પ્રોડક્શન, રાઈટ? હવે અહીંયાથી પાણી જશે, અહીંયા ટર્બ્યુલન્સ પર આવશે, તો વી નો કે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય છે, બીકોઝ ટર્બ્યુલન્સનું મેન્શન કર્યું હશે અંદર. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? દેન એ વોટર ક્યાં જાય છે, આઈ મીન જે ઇલેક્ટ્રિસિટી જનરેટ થઈ છે ક્યાં જાય છે? ટુ ધી પાવર સ્ટેશન. અહીંયા પાવર સ્ટેશન હશે એનું, રાઈટ? આવી અન્ડરસ્ટેન્ડિંગ કઈ રીતે સમજાવાય કોઈ બી પ્રોસેસ? ઘણી પ્રોસેસમાં ઇફ યુ હેવ નોટિસ્ડ, ઘણી વાર આપણે એક્ઝામમાં આપી છે અત્યાર સુધી, તો વી નો કે ભાઈ કઈ રીતે બ્રેડ બને છે, ઓર એલ્સ કઈ રીતે રેઇન વોટર હાર્વેસ્ટ થાય છે, રાઈટ? ઓલ દેટ પ્રોસેસ આવે છે, કઈ રીતે બી પોતે હની બનાવે છે, આ બધી પ્રોસેસ આપણે ભણી છે અત્યાર સુધી. યસ ઓર નો? વી નો દેટ, રાઈટ? આપણે એક્ઝામ આપી છે, વી હેવ રિટન સમથિંગ આપી છે ને? ઓલ રાઈટ. સો બેઝિકલી યુ હેવ ટુ ગો ફ્રોમ સ્ટેજ વન ટુ સ્ટેજ લાસ્ટ, ખબર પડે છે? વી એક્સપ્લેન એવરીથિંગ. નાઉ
what is the five steps that you require to know when you are writing a process. First is understand the process. Jai main kidu. What we do is we understand where it starts, where it ends. Samajh pade chhe? Main river pehla water ni vaat kem kari? Because it is the starting point. River ma pani em nem to avse nahi. Samjhai chhe? Now we need to know where the start point is. End point su chhe? Power station sudhi jase. Samjhai chhe? Are we understanding everybody? Then we have to paraphrase the question. Je question aapyo chhe? It will be our paragraph number one. Tema biju koi, there is nothing to think more about, right? Aapde paas already question chhe, paragraph one thai gao. Now if we know this start point, paragraph two thi aapde su karsu? Starting point ni vaat karsu? Are we understanding? All right. Then describe karsu aapde su? What is happening in the entire process? એ જે થઈ રહ્યું છે કે જે થશે જે પ્રોસેસ બતાવે છે એને આપણે ડિવાઈડ કરશું બે પેરેગ્રાફમાં ડેટા ડિવાઈડ કરશું બે પેરેગ્રાફમાં બેઝિકલી આર વી અન્ડરસ્ટેન્ડિંગ ધીસ મચ આટલું સમજ પડી નાઉ વોટ વી ડુ ઇઝ વી ડિવાઈડ ધી પ્રોસેસ ઇન્ટુ ટુ એન્ડ સેપરેટ ધી ટુ પેરેગ્રાફ્સ હાઉ બાય નોઈંગ વિચ સ્ટેજ કમ્સ ફર્સ્ટ એન્ડ વિચ કમ્સ એટ ધી એન્ડ સમજાય છે બેઝિકલી પ્રોસેસના જે સ્ટેપ્સ હોય એ પ્રમાણે આપણે કામ કરીએ ને So that is it. Pachi, we just need to see, verify ke bhai apne barabar lakhyu chhe ke nahi. Because ghani var process ma su thashe. Flour, bhai bread wali je process hati, ema su hatu ke flour aapyo chhe. Pachi factory ma jai chhe, through what it was mentioned. But chokra bhai ghana badhai nathi lakhyu. I don't know why. Samjhai chhe, so you need to write the entire thing. Now next is, jare koi bhi cycle ke koi bhi vastu process ni apne paraphrasing kariye chhe. What we do is, જે ભી ઇન્ફોર્મેશન ક્વેશ્ચનમાં આપી છે વી સમરાઇઝ ઇટ એન્ડ વી યુઝ બેટર વર્ડ્સ રાઈટ ફોર એક્ઝામ્પલ ધ ડાયગ્રામ બિલો શોઝ ધી પ્રોસેસ ઓફ ફોટોસિન્થેસિસ નાઉ વોટ ઇઝ ફોટોસિન્થેસિસ પ્લાન્ટ્સ જે સનલાઇટ કન્ઝ્યુમ કરીને પોતાનું ફૂડ બનાવે છે રાઈટ સનલાઇટ કન્ઝમ્પશન ઇઝ ધ ફૂડ બરાબર તો એને શું કહેવાય છે ફોટોસિન્થેસિસ પ્રોસેસ આર વી અન્ડરસ્ટેન્ડિંગ તો શું લખ્યું છે અહીંયા આપણા આન્સરમાં ધ illustration demonstrates how plants produce their energy from sunlight are we understanding all right how we write the overview process diagram no overview apne aapvano hase conclusion mein kai rite aapso correct ane su end product aayu e bhi lakhsu apne ઓર એસ આપણે પહેલા જે મેન્શન કરી દઈશું કે ભાઈ આ વસ્તુનો પ્રોસેસ બતાવી છે ધ સ્ટાર્ટ પોઈન્ટ ઇઝ ધીસ એન્ડ ધી એન્ડ પોઈન્ટ ઇઝ ધીસ સમજાય છે આર વી અન્ડરસ્ટેન્ડિંગ આગળ કઈ સમજાવું ઓલ રાઈટ ફર્સ્ટ થિંગ ઇઝ મેનમેડ પ્રોસેસ છે કે નેચરલ પ્રોસેસ છે ઇફ વી ટોક અબાઉટ ફ્લાવર વાળું તો એ મેનમેડ હશે ફોટોસિન્થેસિસ વાળું નેચરલ હશે રાઈટ ઇફ વી ટોક અબાઉટ કેટલા સ્ટેજીસ છે તો એટલા જેટલા મેન્શન કર્યા હોય એ જ લખીશું ઇઝ એનીથિંગ ફની ઓકે પછી શું પ્રોડ્યુસ થાય છે જે મેં કીધું એન્ડ પ્રોડક્ટ આપણે પહેલા લખી દઈએ કે છેલ્લે લખીએ ઇટ ડિપેન્ડ ઓન ધી પર્સન ટુ પર્સન રાઈટ તમે એન્ડ પ્રોડક્ટ લખી દીધું નેક્સ્ટ થિંગ ઇઝ વેર ડઝ ઇટ સ્ટાર્ટ એન્ડ વેર ડઝ ઇટ એન્ડ જે મેં પહેલા જ કહી દીધું કે આપણે એન્ડ અને સ્ટાર્ટ પોઈન્ટ લખવાના હોય રાઈટ દેન ઇઝ ઇટ સાયક્લિકલ ઓર ઇઝ ઇટ લિનિયર સાયક્લિકલ ક્લોકવાઇઝ પોર્શન જઈ રહ્યું છે આપણી પ્રોસેસ સાયક્લિકલ જઈ રહી છે ઓર એલ્સ અત્યારે આ થયું પછી આ થયું પછી આ એવી રીતે લિનિયર ડાયગ્રામ આવી રહ્યો છે રાઈટ વી નીડ ટુ મેઝર ધેટ પછી કોઈ ભી એવી વસ્તુ છે જે એડ થઈ શકે એમ છે તો એ મેન્શન કરવાનું આર વી અન્ડરસ્ટેન્ડિંગ આર વી ક્લિયર વિથ પ્રોસેસ એન્ડ સાયકલ્સ નેક્સ્ટ ઇઝ મેપ હવે મેની ઓફ યુ માઇટ હેવ પ્રોબ્લેમ ઇન મેપ કે આપણને ખબર નથી પડતી વેર ઇટ સ્ટાર્ટ્સ એન્ડ વેર ઇટ એન્ડ્સ વોટ ટુ કમ્પેર એન્ડ હાઉ ટુ રાઇટ રાઇટ લિસ્ટિંગમાં બધાએ મેપ જોયેલા છે વોટ ડુ ધે ડુ બેઝિક ક્વેશ્ચન વોટ ડુ ધે ડુ પહેલા એ કોઈ પોઈન્ટ બતાવશે કે ભાઈ હું અહીંયા છું ધીસ ઇઝ ધી એન્ટાયર પ્રોસેસ રાઈટ મેપ આપેલો છે હું અહીંયા છું નાવ ઇન માય ફ્રન્ટ એટ ધી લેફ્ટ દેર ઇઝ પોઈન્ટ વન રાઈટ દેન ઇન ધી રાઈટ ઓર ઓન ધી ઓપોઝિટ સાઈડ ઓફ ઇટ દેર ઇઝ પોઈન્ટ ટુ અક્રોસ ધ સેમ પોઈન્ટ ટુ દેર ઇઝ પોઈન્ટ થ્રી સમજાય છે હાઉ ઇટ ગોઝ રાઈટ ઓલ રાઈટ હવે દેર આર થ્રી મેઇન ટાઈપ્સ ઓફ મેપ ફર્સ્ટ ઇઝ જે પ્રેઝન્ટ ડે મેપ છે
જે કોલેજ ડે છે, આપણે લિસનિંગમાં જોયું છે કે કોલેજ ડે નો ડેટા આપ્યો હોય, મેપ આપ્યો હોય, કોલેજનું ડિસ્ક્રિપ્શન આપતું, ઓર એલ્સ કોઈ ઓડિટોરિયમનો મેપ હોય છે, રાઈટ? એમાં જે રીતે એક્સપ્લેન કરે છે, યુ જસ્ટ નીડ ટુ ડુ ધ સેમ. સ્ટાર્ટ ફ્રોમ અ પોઈન્ટ, એક્સપ્લેન કે લેફ્ટમાં શું છે, રાઈટમાં શું છે, લેફ્ટમાં શું છે, રાઈટમાં શું છે, ગો ધેટ વે ઓર ગો ઇન અ સાયક્લિકલ મેનર. કે ભાઈ સ્ટાર્ટિંગમાં અહીંયા આ છે, ધીસ ઇઝ પોઈન્ટ વન, ધીસ ઇઝ પોઈન્ટ ટુ, ધીસ ઇઝ પોઈન્ટ થ્રી, એવી રીતે. આવી અન્ડરસ્ટેન્ડિંગ. દેન દેર કેન બી ટુ મેપ્સ જેમાં કમ્પેરિઝન કરવાનું હશે. ઇટ કેન બી આઈધર પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર ઓર પાસ્ટ એન્ડ પ્રેઝન્ટ. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? સમજાય છે ટાઈપ ઓફ મેપ કેટલા હશે? વિલ વી બી એબલ ટુ રાઇટ? એવરીબડી સમજાશે? ઓલ રાઈટ. નાવ મેપના સ્ટ્રક્ચરમાં આપણે શું લખવાનું, જે બધામાં કરતા હતા, પેરાફ્રેઝ કરશું, ઓવરવ્યુ, ધેન બોડી વન, બોડી ટુ, રાઇટ? ઓર એલ્સ યુ કેન ઓલ્સો રાઇટ ઇઝ ઇન્ટ્રોડક્શન, બોડી વન, બોડી ટુ, પેરાફ્રેઝ, આઈ મીન ધ ઓવરવ્યુ, કન્ક્લુઝન, રાઇટ? હવે હિયર ઇઝ ધ મેપ, બરાબર? Now the question is, the diagram below shows the plan of a library in 2001 and 2009. બે વર્ષ આપ્યું છે. It is past and present, right? Comparison between past and present વાળો ડેટા છે. Now હવે શું છે, શેનો ડાયગ્રામ છે આ? બેઝિકલી લાઇબ્રેરી નો, રાઈટ? નાવ આપણે આમાં શું જોઈશું, વોટ વિલ વી મેન્શન ઇન અ ટાસ્ક વન ઇઝ, શું ચેન્જીસ આવ્યા છે બેઝિકલી? બીકોઝ સ્ક્વેર ફીટ એરિયા તો એટલો ને એટલો જ રહેશે, રાઈટ? વોટ ડુ વી મેન્શન ઇઝ, કે અહીંયા જે સેલ્ફ હેલ્પ હતું એ હવે શું થઈ ગયું છે? હિસ્ટ્રી ફિક્શન. પછી જે અહીંયા હિસ્ટ્રી હતું એ શું થઈ ગયું છે? સેલ્ફ હેલ્પ, કિચન, ઇકોનોમિક્સ, લો, રાઈટ? પછી જે અહીંયા ફિક્શન હતું એ ચિલ્ડ્રન્સ બુક એરિયા થઈ ગયો છે, રાઈટ? પછી જે નાના નાના સ્ક્વેર ટેબલ્સ હતા એ હવે લોંગ ટેબલ્સ થઈ ગયા છે, રેક્ટેન્ગ્યુલર શેપમાં, રાઈટ? દેન ધી થર્ડ પોઈન્ટ ઇઝ, અહીંયા ન્યૂઝ પેપર્સ એન્ડ પીરિયોડિકલ્સ હતું, રાઈટ? એ શું થઈ ગયું છે? ફિલ્મ્સ એન્ડ ડીવીડીસ. અહીંયા કઈ જ નહોતું, તો અહીંયા આવી ગયું છે કમ્પ્યુટર્સ, રાઈટ? આપણે સ્ટાર્ટ ક્યાંથી કરશું? અહીંયા એન્ટ્રન્સથી. દેન વિલ ગો ઇઝ કે અહીંયા લાઇબ્રેરિયન્સ ડેસ્ક આવે જે અહીંયા છે, એઝ ઇટ ઇઝ ઇન્ટેક્ટ. પછી અહીંથી સ્ટાર્ટ કરશું, વિલ ગો લાઈક ધીસ, ઓર વી કેન એક્સપ્લેન ઇઝ કે આની સામે આ હતું, આની સામે આ હતું, હવે આવી ગયું, આવી ગયું. આવી અન્ડરસ્ટેન્ડિંગ? સમજાય છે બધાને? ઓકે, અગેન આઈધર વી ડુ ઇઝ સાયક્લિકલ જઈએ, ક્લોકવાઇઝ જઈએ છે, ઓર એલ્સ આના ઓપોઝિટમાં આ થઈ ગયું, આના ઓપોઝિટમાં આ. વેન યુ ડુ ધ અધર થિંગ, જે સેકન્ડ હું કહું છું કે આ હતું, આ થઈ ગયું, આ હતું, આ થઈ ગયું, એમાં રેપિટેશન ઓફ વર્ડ ના ચાન્સીસ વધારે છે. ફર્સ્ટ થિંગ, સેકન્ડ થિંગ, યુ વિલ નોટ નો વોટ ટુ રાઇટ એટ અ પોઈન્ટ, બિકોઝ આપણે કન્ફ્યુઝ થઈ જશું કે ઓકે આની જગ્યાએ આ આવ્યું, હવે આની જગ્યાએ આ આવશે કે નહીં આવે. ફોર એક્ઝામ્પલ, અહીંયા હિસ્ટ્રી છે, રાઈટ? આપણે આ બધું મેન્શન કરી દીધું. હવે ઘણી વાર એવું વિચારશે કે લો આપણે અહીંયા ફિક્શનની જગ્યાએ લખીશું કે હિસ્ટ્રી વાળા પોઈન્ટ પર. સમજાય છે? વેર ઇટ ઇઝ ક્લિયરલી મેન્શન કે ભાઈ હિસ્ટ્રીની જગ્યાએ જ લો થયું છે, બટ સ્ટીલ વિલ હેવ દેટ કન્ફ્યુઝન. આર વી અન્ડરસ્ટેન્ડિંગ? સો વી કેન રાઇટ આઈ ધ ક્લોકવાઇઝ, એન્ડ દેટ ઇઝ ધી બેસ્ટ વે ટુ રાઇટ ઇન મેપ્સ, જે આપણને લિસ્ટિંગમાં બી સેમ મેથડ હોય છે કે ભાઈ એક એન્ડ પોઈન્ટ સુધી લઈ જાય આપણને સ્ટાર્ટિંગથી. ખબર પડી? ફાવશે? હવે લાસ્ટ છે. હવે અહીંયા જો, ધ ડાયગ્રામ બિલો શોઝ ધ પ્લાન ઓફ અ લાઇબ્રેરી છે, તો એની જગ્યાએ આપણે શું કર્યું ઇન્ટ્રોડક્શનમાં? ધ મેપ ઇલસ્ટ્રેટ્સ ધ પ્લાન ઓર લેઆઉટ ઓફ અ ગ્રાઉન્ડ ફ્લોર ઓફ અ લાઇબ્રેરી ઇન 2001 એન્ડ ધી ચેન્જીસ ઇન્ટ્રોડ્યુસ્ડ ઇન ઇટ ઓવર ધી નેક્સ્ટ 8 યર્સ. એ નેક્સ્ટ 8 યર્સ આપ્યું છે કે ના? આપણે મેન્શન કર્યું ને, બીકોઝ આપણે અહીંયા 2001 ખાલી મેન્શન કર્યું છે, વી આર નોટ મેન્શનિંગ 2009. સમજાય છે? Everybody, are we awake?